તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિધાનસભા 2017 ની ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે રાહુલ ગાંધીએ જેતપુરમાં ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તો રાહુલ ગાંધીએ કહ્યું કે ભાજપે મેનિફેસ્ટો કેમ જાહેર નથી કર્યું, ભાજપ આગળના 5 વર્ષમાં શું કરવા માંગે છે તે શું નક્કી નથી થઈ રહ્યું. તો ગુજરાતના ભવિષ્ય માટે મોદી એક શબ્દ, તો કોંગ્રેસ આવશે તો 10 દિવસમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, તેવું રાહુલ ગાંધીએ આ જેતપુરની સભામાં કહ્યું. પાવી જેતપુરમાં તેમણે એક જાહેર સભાને સંબોધન કર્યું હતું, ત્યારે ભાજપ પર રાહુલ ગાંધીએ નિશાન સાધ્યું હતું, ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા કે હજુ પણ કેમ ભાજપે તેનો મેનિફેસ્ટો જાહેર નથી કર્યો. તો ગુજરાતના ભવિષ્ય માટે મોદી એક શબ્દ પણ નથી બોલ્યા તેમ પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. મગર બીજેપી આપકે લે ક્યા કરના ચાહતી હૈ? અગર 5 સાલો મેં વો આપકે લે ક્યા કરના ચાહતે હૈ? ઉન્હોને વો આપકો અભી તક નહીં બતાયા. મેનિફેસ્ટો ક્યા હમને કિયા? અફગાનિસ્તાન, પાકિસ્તાન, ચાઇના, દુનિયા બાત તો હો જાયેગી. મગર ગુજરાત કે ભવિષ્ય કે બારે મે નરેન્દ્ર મોદી જી કે મુંહ સે એક શબ્દ નહીં નીકળેગા. યે ચુનાવ નરેન્દ્ર મોદી જી કે બારે મે નહીં, યે ચુનાવ રાહુલ ગાંધી કે બારે મે નહીં હૈ, ये चुनाव कांग्रेस पार्टी और बीजेपी के बारे में नहीं है, ये गुजरात की जनता के बारे में चुनाव है. कि पैसा कानून और वन अधिकार का कानून जिसके माध्यम से आपको अपना जल, अपना जंगल और अपनी जमीन मिलनी चाहिए, वो कानून गुजरात में